હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ સોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. આજે આપણે બનાવીશું મેથીની કઢી. મિત્રો તમે જોઈ શકો છો કે પક્ષીઓ એક બાજુ ઉડી રહ્યા છે. જો ખીજડીયા અભયારણ્ય જે છે એ અહીંથી થોડું જ દૂર છે, માટે પક્ષીઓ અહીંયા ઉપરથી આવતા જતા રહેતા હોય છે અને આજુબાજુમાં પણ પક્ષીઓ સારા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તો સૌપ્રથમ જે છે આપણે કામ કરીશું એ આપણી તાજી કૂણી અને લીલીછમ મેથી છે, એના જે ઉપરથી કૂણા પાંદ હોય એ તોડીશું, જે બિલકુલ કડવા નથી હોતા. આ મૂળા અને મેથી બે સાથે છે, તમે જોઈ શકો છો. આપણે આને વ્યવસ્થિત રીતે તોડી લીધા બાદ અને ધોઈ લીધા બાદ હવે આપણે આને સમારીશું. તમે એક થડા કરીને પણ સમારી શકો છો મેથીને, અથવા તો જો એ રીતે ન કરવું હોય તો એકી સાથે થોડી મેથી લઈ અને આ ટેકનિકથી પણ આને ઇઝીલી સુધારી શકો છો. અને આ મેથી એકદમ કૂણી છે, કડવાશ બી નથી, એટલા માટે આના દાંડલા બી હોય છે, આપણે આરામથી ખાઈ શકીએ છીએ. અને જો તમારી મેથી કડવી હોય તો પહેલે એને થોડી પાણીમાં બાફી નાખવી, જેથી કરીને કડવાશ દૂર થઈ જાય. આપણી મેથી તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે આપણી કઢી માટે અહીંયા આપણે થોડો ચણાનો લોટ લેશું, અથવા તો બેસન હોય છે એ બહુ ઝાઝા પ્રમાણમાં નથી લેવાનો, જેથી આપણી કઢી ઘાટી ન થાય. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર. હવે આપણે આને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા બાદ આપણે આમાં જરૂર મુજબ પાણી નાખીશું. એટલે યાદ રહે કે જાજુ પાણી નથી નાખવાનું, જેથી કરીને આ ઘટ બને અને આની જે બધી ગાંઠો છે લોટમાં એ સારી રીતે ભાંગી જાય. જો તમે જાજુ પાણી નાખી દેશો તો એ વસ્તુ પોસિબલ નહીં થાય. ઓછું પાણી નાખીને ઘાટું હશે ત્યારે આપણે આને ભાંગી લેશું લોટને. તમે જોઈ શકો છો હવે બહુ ઘણી રહી નથી લોટની, ગાંઠો રહી નથી. તો હવે આપણે આ છે એમાં જરૂર મુજબ પાણી નાખી અને આને મિક્સ કરી લેશું. મિત્રો આપણે આ કઢીને ઓલી કઢી કરતાં અલગ રાખવાની છે, એટલા માટે હું પાણીનો ઉપયોગ કરું છું. જો તમને પસંદ હોય તો તમે આમાં છાશ અથવા તો દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આને સારી રીતે આપણે પાણી મિક્સ થઈ જાય અને એક સારો એવો લોટનું મિશ્રણ બની જાય એવી રીતે આપણે તૈયાર કરીને જરૂરિયાત મુજબ પાણી ઉમેરી લેશું. મિત્રો યાદ રાખવાનું છે કે આ લોટનું જે મિક્સચર છે એ સાવ આછું હોવું જોઈએ, ન કે ઘાટું, કારણ કે જ્યારે પાકશે ત્યારે ખૂબ જ ઘાટું થઈ જશે. આપણું મિશ્રણ તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે બીજી બાજુ આપણી કઢીની તૈયારી કરવા માટે હું મારી વાડી છે એમાંથી તાજા અને થોડા કડક મરચાં તોડીશ, કારણ કે આપણે આમાં કોઈ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો નથી. આપણે આમાં મરચાંનો થોડા ઉપયોગ કરીશું, જેથી કઢીનો ટેસ્ટ ભરપૂર આવે. જોઈ શકો છો તમે તાજા અને કડક મરચાં. હવે આપણે એને સમારી લઈશું. મરચાંની છે આપણે ઝીણી કટકી કરીશું. આ રીતે એને કાપી અને એક થડી કરીને આ રીતે કરવાથી એની કટકી બહુ જ ઇઝીલી થઈ જાય છે અને એકદમ ઝડપથી થઈ જાય છે. નાની સાઇઝની કટકી કરીએ જેથી ખાવામાં પણ આવે તો પણ પ્રોબ્લેમ નહીં. એના બીજને દૂર કરવાનો પ્રયત્ન કરીશું અને જેટલા બને એટલા બીજ દૂર કરી હું થોડું તેલ ગરમ કરીશ. 1 ચમચી રાઈ, 1 ચમચીથી થોડી વધારે, કારણ કે મને પર્સનલી વધારે પસંદ છે. આપણે લીમડો નાખીશું, લીમડાનો ઉપયોગ ભરપૂર કરીશું, જેથી સારો એવો ફ્લેવર આવે આપણી કઢીમાં. વ્યવસ્થિત રીતે આને થોડું હલાવી અને પછી એમાં નાખીશું આપણી મરચાંની કટકી. મરચાંની કટકી જો તમને બહુ પસંદ ન હોય તો એક મરચું અથવા તો એક કે બે મરચી હોય છે આખી પણ તમે નાખી શકો છો, અને પછી બની જાય ત્યારે કાઢી લેવાની. સારી રીતે આપણે આ બધી વસ્તુને પકાવીશું. જોઈ શકો છો સારી રીતે આ બધું પાકી રહ્યું છે. આપણે આમાં થોડી હળદર નાખીશું. હવે હળદરને આપણે થોડી પકાવીશું અને થોડી પકાવ્યા બાદ એમાં જે આપણી સમારેલી મેથી છે એ નાખી દઈશું. કાચી મેથી છે, જો તમારી મેથી કડવાશવાળી એવું લાગતું હોય તમે એને થોડી બાફીને પણ નાખી શકો છો, પણ મને તો થોડી કડવાશ હોય પણ તો બી પર્સનલી પસંદ છે, એટલા માટે
મને વાંધો નથી આવતો, પણ તમે એ રીતે પણ કરી શકો છો. પણ આ મેથી છે એ ઉપરના ફૂંકા જ છે એના, જેથી આમાં કડવાશ બિલકુલ નથી. સારી રીતે આપણે એને મેથીને અહીંયા પકવીશું અને તે પછી આગળની જે વિધિ છે એ કરીશું. તમે જોઈ શકો છો આમાં ઓઇલનો ઉપયોગ મેં ખૂબ ઓછો કર્યો છે, એટલો બધો ઓઇલનો ઉપયોગ નથી કર્યો, જેથી આપણી કઢી હેલ્ધી અને સારી બને. હવે જે આપણે ચણાના લોટનું મિશ્રણ છે એ પણ આને ઉમેરી દઈશું. તમને પસંદ હોય તો તમે છાશવાળું પણ ઉમેરી શકો છો. હવે આ સ્ટેજે તમે થોડું પાણી બી ઉમેરી શકો છો, જો તમારે કઢીને ખૂબ ઘાટી ન કરવી હોય તો. તમે જોઈ શકો છો મારી કઢી થોડી વાર પાક્યા બાદ તૈયાર છે, અને મારે જે પ્રમાણે જોઈ છે એ પ્રમાણે આછી પણ નહીં અને ઘાટી પણ નહીં એવી તૈયાર છે મેથીની કઢી. રાઈ અને લીમડાથી ભરપૂર કાઠિયાવાડી ટેસ્ટમાં મેથીની કઢી, અને તમે રોટલા સાથે ખાઈ શકો, રોટલી સાથે અથવા તો ખીચડી સાથે. ખીચડી સાથે તો ખૂબ જ મજા આવશે. હવે આપણે આ કઢીને કાઢી લેશું, અને જો તમને છાશ અને દહીં પસંદ ન હોય તો એની જગ્યાએ ઉતાર્યા બાદ એમાં લીંબુ પણ નાખી શકો છો. દર્શક મિત્રો જોઈ શકો છો મારી મેથીની કઢી તૈયાર છે. બસ હું હવે આનો આનંદ ઉઠાવી છું. મિત્રો હું આશા કરું છું કે તમને આ રેસીપી ખૂબ જ ગમી હશે. પ્લીઝ આ રેસીપીને શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. જે બીજી રેસીપી દેખાય છે એ પણ હું ટૂંક જ સમયમાં તમારા સાથે શેર કરીશ. ત્યાં સુધી હું આનો આનંદ ઉઠાવી છું, અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.